તમને જાણીને આશ્ચર્ય થશે કે બળાત્કાર પોક્સોના કેસમાં કોર્ટ પીડિતાઓને વળતર ચૂકવવાનો હુકમ કરે છે, જે આરોપીએ ચૂકવવાનો હોય છે, પરંતુ એ પહેલાં સરકાર આ રૂપિયા ચૂકવી ભોગ બનનારને આર્થિક મદદનો પ્રયાસ કરે છે. બાદમાં આ નાણાંની વસૂલાત આરોપીઓ પાસે થાય છે. એ માટે સિવિલ કોર્ટમાં દાવા કરવામાં આવે છે, પરંતુ જેલમાં મજૂરી કરીને રોજના માંડ રૂપિયા 100 કમાતા કેદીઓ આ નાણાં ક્યારેય ચૂકવતા નથી. સુરત સિવિલ કોર્ટમાં રૂપિયા 10 કરોડ વસૂલવા માટે 200થી વધુ દાવાઓ થયા છે. કેદીઓને કોર્ટ તરફથી પણ નોટિસ ઇસ્યુ કરાઈ છે. એપીપી કિશોર રેવલિયા કહે છે કે આરોપીઓ પાસેથી વળતર વસૂલવું અઘરું એટલા માટે છે કે તેઓ જેલમાં એટલું કમાતા નથી. નિયમ મુજબ તો આરોપીઓની મિલકત વેચી વસૂલાત કરી શકાય છે. જેલ સત્તાવાળા કહે કે કાચા કામના અને પાકા કામના એમ બે આરોપીઓ હોય છે. સામાન્ય કામ હોય તો રોજના રૂપિયા 70 અને કુશળ કામ કરી શકતા હોય તો રૂપિયા 100 મળે છે. જેમની સામે ટ્રાયલ ચાલતી હોય તે કાચા કામના કેદી હોય છે. સરકાર જવાબદારી સમજીને પીડિતાના પુનર્વસન માટેના પ્રયાસ કરે છે. પોક્સો રેપના છેલ્લા 10 કેસમાં 40 લાખથી વધુના વળતરની ચૂકવણી થઈ છે, જેમાં બાળાની ઉંમરના આધારે તેને અમુક રૂપિયા પહેલા મળે છે. બાકીના બેંકમાં રાખવામાં આવે છે, જેનું વ્યાજ પીડિતાને મળે છે. ફિક્સ ડિપોઝિટના પણ હુકમ થાય છે અને બાળા 18 વર્ષ પૂર્ણ કરે પછી તેને આ રૂપિયા મળે છે. છેલ્લા 3 કેસમાં 20 લાખથી વધુ અને 10 કેસમાં 40 લાખથી વધુના આદેશ થયા છે. છેલ્લા 1 વર્ષમાં રેપના કેસમાં 28 સજા થઈ છે. પહેલા એક ફાંસીનો ચુકાદો પણ આપ્યો છે. ઉપરાંત જીવનના અંતિમ શ્વાસ સુધી જેલ કાપવાની સજા અને આજીવન કેદની સજા પણ આરોપીને થઈ છે. લોકડાઉનમાં જ્યારે કોર્ટ બંધ હતી ત્યારે ટ્રાયલ પૂરી થવા આવી હોય તેવા કેસનો નિકાલ કરવા પ્રયાસ કરાયો હતો. બ્યુરો રિપોર્ટ, LK સ્ટાર ન્યૂઝ, સુરત.